Good morning, CUSA school students. How are you all? કેમ છો વિદ્યાર્થીઓ? ચલો ગુજરાતી શીખીએ. અને આજના ગુજરાતી વિષયમાં આપણે લેશન 12 અવ શીખવાના છીએ. અને કાનાબે માત્રા અવ. હોમવર્કમાં તમારે લેશન લખવાનો, વર્ડ્સ લખવાનું અને શબ્દાર્થ એક વખત લખવાના નોટબુકમાં. અને ટેક્સ્ટબુકમાં તમારે મહાવરો અને સ્વાધ્યાય કમ્પ્લીટ કરવાનું. ઓકે, તો ચલો શરૂ કરીએ. ઓકે સ્ટુડન્ટ્સ, તો જુઓ આ છે લેશન નંબર 12, અવ. અને કાનો બે માત્રા અવ. કાનો બે માત્રા એની સંજ્ઞા છે, એની માત્રા છે જે વ્યંજનની અંદર અવ ભળશે એને કાનો બે માત્રા લાગશે. અહીંયા જુઓ ઔષધ, મેડિસિનનું ચિત્ર છે. ઔષધ અને કાનો બે માત્રા ઔષધ. ત્યાર પછી જુઓ અહીંયા ગૌતમ બુદ્ધનું ચિત્ર છે. તો ગ ને કાનો બે માત્રા ગૌ, તમ ગૌતમ. ચલો હવે આપણે લેશન વાંચીશું. ગૌરવ ગીત ગાય છે. ગૌરવ ગીત ગાય છે. જુઓ અહીંયા બધા છોકરાઓના ચિત્ર આપેલા છે. કોઈ ગીત ગાય છે, કોઈ વાંસળી પાવો વગાડે છે, કોઈ ઢોલ વગાડે છે, કોઈ દવા પીવે છે એટલે કે ઔષધ પીવે છે, કોઈ પાઠ લખે છે અને કોઈ તબલા વગાડે છે. ઓકે, ચલો હવે આપણે વાંચશું. ગૌરવ ગીત ગાય છે. ગૌરવ ગીત ગાય છે. ગૌતમ ઢોલ વગાડે છે. ગૌતમ ઢોલ વગાડે છે. નવતમ પાવો વગાડે છે. પાવો, પાવો એટલે ફ્લૂટ, આ વાંસળી. સૌરભ તાલ મિલાવે છે. સૌમિલ પાઠ લખે છે. મૌલિક ઔષધ પીએ છે. ફરી એકવાર વાંચું. ગૌરવ ગીત ગાય છે. ગૌતમ ઢોલ વગાડે છે. નવતમ પાવો વગાડે છે. સૌરભ તાલ મિલાવે છે. સૌમિલ પાઠ લખે છે. મૌલિક ઔષધ પીએ છે. જો અહીંયા ગ ન સ સ અને મ આ બધાની અંદર અવની માત્રા છે. તો ગમાંથી બને છે ગૌ, ન માંથી બને છે નવ, સ નો થઈ ગયો સૌ અને મ નો થઈ ગયો મૌ. જોયું? એવી રીતે આજે આપણે અવની માત્રા શીખ્યા. હવે આપણે આ પાઠના શબ્દો વાંચીશું. વાંચો અને બોલો. રીડેન્સે ગૌરવ, ગૌતમ, નવતમ, સૌરભ, સૌમિલ, મૌલિક, ઔષધ. તો એવી રીતે આપણે આ શબ્દો વાંચ્યા. હવે આપણે આ પાઠના શબ્દાર્થ વાંચીએ. ગીત, સોંગ, SONG. ગાય છે, ઇઝ સિંગિંગ, IS, ઇઝ, SINGING, ઇઝ સિંગિંગ. ઢોલ, ડ્રમ, DRUM. પાવો, ફ્લુટ, FLUTE. તાલ, રિધમ, RHYTHM. પાઠ, લેશન, LESSON. લખે છે, ઇઝ રાઇટિંગ, ISWRITING. પીએ છે, ઇઝ ડ્રિંકિંગ, ISDRINKING. તો એવી રીતે આપણે અહીંયા શબ્દાર્થ વાંચ્યા, શબ્દો વાંચ્યા અને લેસન પણ લખ્યો. હવે તમારે હોમવર્કમાં આ લેશન વન ટાઈમ લખવાનો છે, આ શબ્દો લખવાના છે અને આ શબ્દાર્થ લખવાના છે. આટલું તમારી નોટબુકનું લેશન છે. હવે જુઓ વિદ્યાર્થીઓ મહાવરો. ચિત્ર ઓળખો, શબ્દો વાંચો અને લખો.
આપણે આગળના લેશનમાં જોયું હતું એવી જ રીતે ચિત્રો આપેલા છે અને એની નીચે શબ્દો લખેલા છે, એ શબ્દો તમારે જોઈ જોઈને લખવાના છે. નૌકા, ઔષધ, ગૌતમ, આ ત્રણ ચિત્રો આપેલા છે અને આ ત્રણ શબ્દો તમારે જોઈ જોઈને નીચે લખવાના છે. હવે જુઓ પ્રશ્ન નંબર આ, વાંચો અને લખો. અહીંયા તમને ચિત્ર નથી આપેલા, શબ્દો આપેલા છે જે તમારે જોઈ જોઈને નીચે આપેલી જગ્યામાં લખવાના છે. સૌમિલ, મૌલિક, સૌરભ, કૌશલ, ભૌમિક, નૌતમ, ગૌરવ, મૌખિક, આ શબ્દો તમારે જોઈ જોઈને લખવાના છે. મહાવરો એઝ અ હોમવર્ક તમારે તમારી ટેક્સ્ટબુકમાં પૂરો કરવાનો છે. હવે જુઓ વિદ્યાર્થીઓ સ્વાધ્યાય પ્રશ્ન ઈ, ચિત્ર ઓળખો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સામે લખો. અહીંયા તમને ચિત્રો આપેલા છે અને એ ચિત્રોની સામે જે શબ્દ સાચો છે તે પસંદ કરીને લખવાનો છે. જેમ કે આ છે ઔષધ, તો એની સામે લખવાનું છે ઔષધ. આ છે નૌકા, તો એની સામે લખો નૌકા. આ છે ગૌતમ, તો આ લખ્યું ગૌતમ, તો એ અહીંયા લખવાનું છે. અહીંયા તમને બોલનું ચિત્ર આપેલું છે, એ તમારે ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. તો અહીંયા તમને ચૌદ શબ્દ લખેલો છે, એ તમારે અહીંયા લખવાનો છે. આ છે ગૌ માતા, તો અહીંયા લખેલું છે ગૌ માતા, એ તમારે અહીંયા લખવાનું છે. અને છેલ્લે જ્યાં બધી ગાયો રહેતી હોય એ ગૌશાળા, તો અહીંયા ગૌશાળા શબ્દ લખેલો છે, એ તમારે અહીંયા લખવાનો છે. એવી રીતે આ પ્રશ્ન ઈ તમારી ટેક્સ્ટબુકમાં તમારે એઝ અ હોમવર્ક કમ્પ્લીટ કરવાનો છે. હવે જુઓ વિદ્યાર્થીઓ પ્રશ્ન ઈ, શબ્દો વાંચો અને યોગ્ય રીતે જોડો. આ બંને બાજુ શબ્દો આપેલા છે, સરખા શબ્દને તમારે જોડવાના છે. જેમ કે કૌતુક, તો અહીંયા સામે આ કૌતુક શબ્દ આપેલો છે, એને તમારે જોડવાનો છે. ત્યાર પછી છે ઔષધ, તો અહીંયા ઔષધ શબ્દ આપેલો છે, એની સાથે જોડો. ભૌમિક, ભૌમિક. મૌલિક, મૌલિક. ગૌતમ, ગૌતમ. એવી રીતે સરખા શબ્દોને તમારે જોડવાના છે અને આ પ્રશ્ન ઈ પણ તમારે તમારી ટેક્સ્ટબુકમાં પૂરો કરવાનો છે. તો સ્વાધ્યાય અને મહાવરો તમારી ટેક્સ્ટબુકમાં એઝ અ હોમવર્ક તમારે કમ્પ્લીટ કરવાનો છે. અહીંયા આપણો લેશન 12 પૂરો થયો.